મારે આ ગાડી 4 મહિના થયા મેં ડીઝલમાંથી સીએનજીમાં કન્વર્ટ કરી છે અને બહુ ખરેખર મજા આવે છે. અને મારા ડ્રાઈવરો એમ કહે છે કે ના આપણે જે ડીઝલ કરતાં પહેલાં પિકઅપ બી સારું મળે છે. અને જે મને ડીઝલમાં જે નુકસાની આવતી હતી મારે આ ગાડી ડીઝલમાં મને 8ની એવરેજ આપતી હતી. મેં અત્યારે ગેસ ફિલિંગ કરાવ્યું 9.5ની એવરેજ આપે છે. મારે વધારે તો કામ એવું રહેતું હોય કે રાજકોટથી અમદાવાદથી જુનાગઢ બરાબર. એટલે મારે જે ફિલિંગનો પ્રશ્ન હતો એ હલ થઈ ગયો છે. અહીંયા એક સારી કંપની છે ટોરન. એ ઉપરાંત મારે જુનાગઢથી રિટર્નમાં ઓવરલોડ બી હોય છે ગાડી, તો પણ મને તકલીફ નથી પડતી સીએનજીમાં બરાબર. જે મારા 20 વર્ષ જૂના ડ્રાઈવરો રહ્યા એ એમ કહે છે કે આપણને ડીઝલ કરતાં આમાં પરફોર્મન્સ સારું મળે છે. નેક્સ્ટ ટાઈમમાં મારી એવી ગણતરી છે કે મારી 5 ગાડી હજી માલવણી મોટર્સમાં કિટ ફિટ કરાવી. મારી બસ આઈસર 1075 માલવાણિયા મોટર્સ રાજકોટ ખાતે ડીઝલમાંથી સીએનજી કન્વર્ટ કરાવેલ છે. અત્યારે આ ગાડી સીએનજીમાં સારું પરફોર્મન્સ આપે છે.